ગઝલ છે એની એના એની છેલ્લી ગઝલ છે અને એ પણ એની એક અભિવ્યક્તિની વિશેષતા છે. ગઝલ એમ છે, મતલા છે કે કોઈ ખબર પડી નહીં આવી જનારની. અને બે રીતે પણ બોલાય, કોઈ ખબર પડી નહીં આવી જનારની, કોઈ ખબર પડી નહીં આવી જનારની, બસ આટલી જ વાર્તા છે ખુલ્લા દ્વારની, બસ આટલી જ વાર્તા. આજે કહેવાનો અંદાજ છે, આખી જિંદગી પ્રતીક્ષા, કોઈ ખબર પડી નહીં આવી જનારની, બસ આટલી જ વાર્તા છે ખુલ્લા દ્વારની. ને સાહેબ, માણસનો ભ્રમ કેટલો મજબૂત. આ શેર પણ બહુ ખોટ થતો, કે સ્વપ્નોના સૂર્ય લઈને અમે એમ સૂઈ ગયા, સ્વપ્નોના સૂર્ય લઈને અમે એમ સૂઈ ગયા, ઉઠ્યા તો ઓળખાણ પડી નહીં સવારની, ઉઠ્યા તો ઓળખાણ પડી નહીં સવાર. સ્વપ્નોના સૂર્ય એ પણ સાચા નહીં, સ્વપ્નોના સૂર્ય લઈને અમે એમ સૂઈ, આપણા જે પ્રિકન્સીવ નોશન્સ છે, સ્વપ્નોના સૂર્ય લઈને અમે એમ સૂઈ ગયા, ઉઠ્યા તો ઓળખાણ પડી નહીં. આ જે આખી પ્રજા સત્યને ઓળખતા ભૂલી ગઈ છે, ઉઠ્યા તો ઓળખાણ પડી નહીં સવારની. અને બીજું, આ આજના આધુનિક જીવાતા જીવનનું એક લક્ષણ છે કે એ પોતાની એકલતાને અનેક સંબંધો બાંધીને ભરવા માગે છે. તો એક ઉર્દુમાં એક, અરે સંસ્કૃતમાં એક કહેવત છે કે એક મહાવૃક્ષ નીચે બેસવું કે જેથી ફળ ન મળે તો એનો છાંયડો તો મળે. તો મેંનો ઉપયોગ લઈને જે એક કટાક્ષ કર્યો છે, જોજો, કે પડછાયા રોપવાનું ભલે ફળ મળ્યું નહીં, પડછાયા રોપવાનું ભલે ફળ મળ્યું નહીં, એકલતાને તો ઓથ મળી અંધકારની. એકલતા માણસ સંબંધ બાંધીને વધુ ને વધુ અંધારામાં વધુ ને વધુ એકલો થતો છે. પડછાયા રોપવાનું ભલે ફળ મળ્યું નહીં, એકલતાને તો ઓથ મળી અંધકારની. ને શેર છે કે હું લોહીની નદીમાં થીજેલો પહાડ છું. જો આ અભિવ્યક્તિઓ બધી, હું લોહીની નદીમાં થીજેલો પહાડ છું, શ્વાસોનું માન રાહ નજો આવકારની, શ્વાસોનું માન રાહ નજો આવકારની. ને આ છેલ્લો મારો શેર છે એ પણ ખૂબ જ એ જમાનામાં એની ઉપર વિવેચનો થતા ને કોટ થતો, એમાં આખી જન્મોજન્મની યાત્રાની વાત છે. કે ઓળંગ્યા સર્વ પહાડ નદી દરિયા વન્ય રણ, પહાડ આપણું ફિટલ સ્ટેટ ઓફ એક્ઝિસ્ટન્સ, નદી બાળપણ, વન એટલે સંસાર સાગર, અરે દરિયો એટલે સંસાર સાગર, વન એટલે વાનપ્રસ્થ અને રણ એટલે સંન્યાસ. આ જન્મોજન્મ હું તારી શોધમાં ઘૂમે રાખું. સર્વ ઓળંગ્યા સર્વ પહાડ નદી દરિયા વન્ય રણ, એક ભીત તૂટતી નથી તારા વિચારની, એક ભીત. ને હાથે કરેલી, અહીંયા કાંકરો નહીં પણ હાથે કરેલી, જ્યારે તારો એ વિચાર પણ તૂટી જશે ત્યારે તારું મિલન થશે. ઓળખ એટલે આ પતંજલિના યોગ સૂત્રની પણ વાત છે, યોગસ ચિત્તવૃત્તિ નિરોધની. પણ ઓળંગ્યા સર્વ પહાડ નદી દરિયા વન્ય રણ, એક ભીત તૂટતી નથી તારા વિચારની, કોઈ ખબર પડી નહીં આવી જનારની, બસ આટલી જ વાર્તા છે ખુલ્લા દ્વારની.